ઓડી બ્રહ્માજી ને વિષ્ણુ બધા આવ્યા કે મહાદેવ દેવાથી દેવ તોરણેથી પાછા ન વળાય, પાછા કઈ થોડા વળાય, અમે બધા તમારી જાનમાં આવ્યા છે. તમે જોજો જાનમાં માણસો કેવા જાય ખબર છે? ત્રણ જ પ્રકારના આનંદ લેવા. તમે જોજો જાનમાં 3 જણા તો ખાસ જોઈએ, લટા ફટા ચટા. ઘણા માણસો તમે જોજો પહેરવા ઉઠવાનું શોખીન હોય, વાટ જોઈને બેઠા હોય ક્યાં માનવો પડે પડ્યા ભેગા. તમે જોજો ઘરેણા ને ઘણા ગાવાનો બહુ શોખ હોય, કીર્તન ને ભજન ને લગ્ન ગીત ને માંડવો પડ્યા ભેગા થઈ જાય સબો. અને ઘણા જમવાનો આનંદ બહુ હોય, હે મોજ કરશો. કોઈ દી અળદિયા, કોઈ દી ચૂરમાના, કોઈ દી ફૂલવડી, કોઈ દી ખાય, આનંદ કરવાનો. પણ ભગવાનને મહાદેવજીને કહે કે આ બધા તમારી જાનમાં આવ્યા હતા મોજ કરવા, પણ અહીંયા બધા 3 દીથી આપને આમ ઉભા છે, કોઈએ પાણી પીતું નથી. આ તો દરવાજા બંધ છે. દેવ હવે કાંઈક રસ્તો કરો, કાંઈક સારું રૂપ લ્યો તો આ કન્યા દી. મહાદેવજી કે એમ મારે લઈને બધા દુઃખી થાય છે. તો કે હા પ્રભુ, તમે રૂપ બદલાવો તો બધું સારું થઈ જાય. નારદજી કહે તો કે હાલો બદલાવીએ. જ્યાં મહાદેવજી આમ ડગ ડગ કર્યું ત્યાં તો બધા ઉતર્યા, સર્પોને વિશીને બધા હાલવા ઉતરી. મહાદેવના તો ઘરે ના પાછા એવા, મજા આવે ત્યારે પોતે પહેરાય, મજા આવે ત્યારે ઉતરી જાય. ન પહેરવા પડે, ન ઉતારવા પડે, ન સાચવવા પડે. અને છે કોઈની મજા મહાદેવજીના ઘરેના ચોરીને લઈ જાય, એમને પહેરવાય ન પડે. મહાદેવજીને પહેરવા આવે ખાલી આમ હાકલ પડે કે હાલો, એટલે ઘરેના પોતે દોડતા આવે મુંડે વીઠા. અને મહાદેવજીને એમ થાય કે હવે આનંદ કરવો છે, ખાલી આમ કરે, ચપટી વગાડે કે જાઓ બાપા, પોતે ઉતરે. ન એને બટન ખોલવા પડે, ન કઈ કરવું પડે, ન ઉતારવા પડે, પોતે તમામ ઘરેના ઉતરી ગયા. જટાનો મુકુટ હતો ત્યાં સુંદર મજાનો રત્નજડિત મુકુટ થયો. વાઘાંબર હતું ત્યાં પિતાંબર થયો. મુંડ માળા હતી ત્યાં મરકત મણીની માળાઓ થઈ ગઈ. જ્યાં સર્પની માળા ત્યાં મોતીની માળા. ભસ્મના ત્રિપુંડ હતા ત્યાં કર્પૂર ગૌરમ કરુણાવતાર. ગૌર રૂપ થઈ ગયો મહાદેવનો, કરોડો ક્રાંતદેવ જેવો કપૂર જેવી સુગંધ આવવા લાગી. તેજો કરોડો સૂર્ય જેવો તેજ મહાદેવ જગમગ થવા લાગ્યા. નારદજી દોડતા ગયા. મેનાવતી કે હા